તો ચાલો મિત્રો આજે આપણે ભણીએ પ્રકરણ 4 અમૃતાની વાર્તા. બરાબર છે, અમૃતાની વાર્તા પ્રકરણ આપણે ભણીશું. જો તમે પહેલી વાર આ વિડીયો જોઈ રહ્યા છો તો નીચે સબસ્ક્રાઇબ જરૂર કરી દેશો કે જેથી આપણે પર્યાવરણ આસપાસ અને ગણિતના દરેકે દરેક પાઠ આપણે સારી રીતે ભણી શકીએ. ગણિતના પાઠ પણ આમાં આપણે છે, તમે વિડીયો જોઈ લેશો. તો આપણે ભણીએ પ્રકરણ 4 અમૃતાની વાર્તા. ઘણા વર્ષ પહેલાની વાત છે. રાજસ્થાનમાં જોધપુર આવેલું છે. એની નજીક ખેજડી નામનું ગામ છે. ગામનું નામ ખેજડી કેમ પડ્યું? ગામમાં ખેજડીના ઝાડ વૃક્ષ ઘણા ઉગતા એટલે ગામનું નામ જ ખેજડી પડી ગયું. જો ગામનું નામ કેમ ખેજડી પડ્યું? કારણ કે ખેજડીના વૃક્ષ ઉગતા હતા. જો આપણે ઘણી જગ્યાએ છે તો વડનું ઝાડ હોય તેને આપણે વડગામ કહીએ, અથવા એક કોઈ ફળિયાનું નામ હોય તો વડ ફળિયું કહીએ. પછી બહુ આંબા ઉગેલા હોય તો આંબા ફળિયું એમ કહીએ. પછી આંબલી હોય તો આંબલી ફળિયું કહીએ, નિશાળ હોય તો નિશાળ ફળિયું. એવી રીતે આ ગામમાં બહુ ખીજડીના વૃક્ષ હતા એટલે ગામનું નામ ખેજડી પડ્યું. ગામના લોકો ઝાડવા અને પ્રાણીઓને પ્રેમ કરતા. તેઓ કહેતા, વૃક્ષો છે તો જ આપણે છીએ. હવે અમૃતાના મિત્રો. અમૃતા સવારે વહેલી ઉઠી જાય, પોતાના વૃક્ષો પાસે જઈને તેને વહાલ કરે. રોજ નવા વૃક્ષ પાસે જાય, એને ભેટે અને કહે, અરે તું મજબૂત છે, ખૂબ જ સુંદર છે, અમને સંભાળે છે, હું તને પ્રેમ કરું છું, મને તારા જેવી બનાવ. જો બધાને સંભાળે, છાંયડો આપે એટલે જેવી બનવાને માટે કહે છે. અમૃતાની જેમ બીજા બાળકોના પણ તેમના ખાસ વૃક્ષો હતા. તેઓ વૃક્ષોના છાંયડામાં કલાકો સુધી રમતા. બરાબર, આપણને બી જો વેકેશન હોય ને તો જો તમે ગામમાં રહેતા હોય ને તો આપણને વૃક્ષોના છાંયડામાં રહેવાનો ચાન્સ મળે. તમારા ઘર પાસે, શાળા પાસે અથવા આસપાસ રસ્તાઓની બાજુમાં વૃક્ષો વાવેલા છે? તમારી આસપાસ કે સ્કૂલમાં છે ને? કેમ? હા, ઘર પાસે, શાળા પાસે અને આસપાસ રસ્તાઓની બાજુમાં વૃક્ષો વાવેલા છે. કેમ? આપણા સ્કૂલની આજુબાજુ બી છે ને, ઘરની આજુબાજુ બી વૃક્ષો હોય છે. બરાબર છે, સરસ. આપણે ઝાડ કેમ વાવીએ છીએ? તો આપણે ઝાડ કેમ વાવીએ છીએ? ઝાડ આપણને ફળ આપે છે, છાંયડો આપે, લાકડું આપે. આથી આપણે ઝાડને વાવીએ છીએ. અલગ અલગ બધા ફાયદાઓ આપણને કરાવી આપે. બરાબર છે. પછી આપણને એનામાંથી આપણે ફર્નિચર બનાવીએ, હળ બનાવીએ. બરાબર, એટલે ઝાડ આપણને અલગ અલગ રીતે મદદરૂપ કરે છે. તમે કોઈને છોડવાઓને પાણી પીવડાવતા જોયા છે? કોણ પાણી પીવડાવે છે? તમે જોયા છે? જો આપણે ઘરે હોય તો આપણી મમ્મી પીવડાવીએ અથવા આપણે જાતે પીવડાવીએ. અને જો બાગ હોય તો બાગમાં કોણ પીવડાવે? તો હા, આપણે બાગમાં માળી છોડને પાણી પીવડાવે છે. બરાબર છે, બાગમાં માળી છોડને પાણી પીવડાવે છે. અને ઘરે હોય તો કોણ? મમ્મી પીવડાવે, પપ્પા પીવડાવે, અથવા તમે પણ પીવડાવો છો. બરાબર ને? જો જેને તમે જોયું હોય તે અહીંયા તમારે લખી દેવાનું. તમે વૃક્ષો પર કોઈ ફળ જોયા છે? આ ફળ કોણ ખાય છે? તો તમે જોયા છે ને? તો હા, અમે વૃક્ષો પર ફળ જોયા છે. આ ફળ માણસો, પ્રાણીઓ અને પક્ષીઓ આ ફળ ખાય છે. કોણ ખાય છે? માણસો, પ્રાણીઓ અને પક્ષીઓ આ ફળો ખાય છે. લલિતાને લાગે છે કે તેની શાળાની દિવાલ પર ઘાસ અને નાના છોડ ઉગે છે, જે કોઈએ વાવ્યા નથી. શું તમે એવી જગ્યા જાણો છો કે જ્યાં ઘાસ, નાના છોડ અને વૃક્ષો કોઈના વાવ્યા વગર પોતાની જાતે જ ઉગતા હોય? તો હા, શાળાની દિવાલ પર, પછી જૂના મકાન પર, કિલ્લાઓ પર ઘાસ, નાના છોડ અને વૃક્ષો કોઈના વાવ્યા વગર જાતે જ ઉગતા હોય છે. અને જો ચોમાસામાં તો ગમે ત્યાં ઘાસ ઉગી નીકળે છે. બરાબર છે, એમ જ ખુલ્લા મેદાનમાં પણ ઘાસ ઉગી નીકળે છે. તો એ કેવી રીતે ઉગતું હશે? આ છોડ કેમ ઉગ્યા હશે? તમે શું માનો છો? તો આ ઝાડના બીજ પવન દ્વારા, પછી વરસાદના પાણી દ્વારા, પ્રાણીઓના છાણ કે પક્ષીઓના ચરક દ્વારા આવી જગ્યાએ પહોંચે છે. એટલે ક્યાં? કે દિવાલ પર કે પછી કિલ્લાઓ પર, જૂના મકાન પર. કેવી રીતે? તો પવન દ્વારા, પાણી દ્વારા, પ્રાણીના છાણ અને ચરક દ્વારા આ જગ્યાએ પહોંચે છે અને ત્યાં નવું ઘાસ, નાના છોડ અને વૃક્ષો ઉગી નીકળે છે. બરાબર છે. કારણ કે પ્રાણીઓ કોઈ ફળ ખાય અને એનું બીજ પણ ખાઈ જાય, પછી એ છાણ કરે તો એ બીજ પચેલું નહીં હોય, એટલે જ્યાં છાણ કરે ત્યાં એ પહોંચી જાય. બરાબર, પક્ષીઓ બી આવી રીતે ખાય અને કશેક જઈને બેસે ને ત્યાં ચરક કરે તો એ ત્યાં એનું બીજ પહોંચી જાય. આવી રીતે એ બીજ ત્યાં પહોંચે અને ત્યાં ઉગી જાય છે. પછી વરસાદને આવે અને એને સારું વાતાવરણ મળે તો એ ત્યાં ઉગી જાય છે. સમય જતા જોખમમાં વૃક્ષો. સમય જતા અમૃતા મોટી થઈ. એક દિવસ તે તેના વૃક્ષને મળવા ગઈ. ત્યાં થોડા અજાણ્યા માણસો જોયા.
તેમની પાસે કુહાડીઓ હતી. તેઓએ કહ્યું, રાજાએ તેમને લાકડા માટે વૃક્ષો કાપવા મોકલ્યા છે. રાજાનો મહેલ બનાવવા લાકડું જોઈતું હતું. રાજા છે એણે એમના માણસોને કુહાડીઓ લઈને એમનો મહેલ બનાવતા હતા, તેના માટે લાકડું જોઈતું હતું, એટલે વૃક્ષને કાપવા માટે મોકલ્યા હતા. અમૃતા આઘાતમાં હતી. પેલો માણસ વૃક્ષ કાપવાનો હતો તે વૃક્ષ પાસે ગઈ. આ વૃક્ષ કાપવાનો હતો અને અમૃતા તો ત્યાં પહોંચી ગઈ. તેણે વૃક્ષના થડની આજુબાજુ ભાત મૂકીને વૃક્ષને જોરથી ભાતમાં લીધું. માણસે તેને ડરાવવા બૂમ પાડી, એ છોડી દે, મારે વૃક્ષ કાપવું છે એમ કીધું હશે નહીં? પરંતુ અમૃતા વૃક્ષને છોડવા માંગતી ન હતી. રાજાના માણસોએ તેનો હુકમ માનવો પડે, તેઓએ વૃક્ષને કાપવાના હતા. આ જોઈ અમૃતાની છોકરીઓ અને ગામના 100 જેટલા ઘરડા અને યુવાન માણસોએ વૃક્ષોને રક્ષણ કરવા ભાત ભરી. અમૃતા અને તેની છોકરીઓ સાથે વૃક્ષોને બચાવવા ઘણા લોકો મરી ગયા. એણે આવી રીતે કર્યું અને બૂમ પાડી હશે, એટલે ગામમાંથી તો 100 જેટલા ઘરડા અને યુવાન માણસો ગામમાં આવી ગયા. આવી રીતે બધા વૃક્ષોને ભાત ભેડી. પણ આ તો રાજાનો હુકમ, એટલે રાજાના માણસો તો એ લોકોને ડરાવવા માંડ્યા અને કદાચ તો એમને મારી પણ નાખ્યા. ઝાડ તો કાપવાના જ હોય, એટલે લોકોએ તો એમને મારી પણ નાખ્યા. હા, કેવું થાય કહેવાય નહીં? જ્યારે રાજાએ આ સાંભળ્યું તેને વિશ્વાસ ન થયો કે વૃક્ષોને બચાવવા લોકોએ પોતાના જીવની પણ પરવા ન કરી. તેણે પોતે ગામની મુલાકાત લીધી. ત્યાં તેણે ગામના લોકોની વૃક્ષો અને પ્રાણીઓ પ્રત્યેની ઊંડી લાગણી જોઈ. જો આ બધાને મારી નાખ્યા. જો આ ઝાડ કાપવા માટે ઝાડ બી કાપી નાખ્યા અને આ લોકોને બધાને માર્યા અને આ બધા પકડી રહેલા છે ને ભાત ભીડીને બેઠા છે. શું તમને યાદ છે આ ગામના વડીલો શું કહેતા હતા? હા, રાજા આવ્યો અને જોયું એને પણ ઊંડી લાગણી થઈ. અને ગામના વડીલો શું કહેતા હતા? વૃક્ષો છે તો જ આપણે છીએ એવું કહેતા હતા. બરાબર ને? શું આપણે વૃક્ષો અને પ્રાણીઓ વગર રહી શકીએ છીએ? તમારા વર્ગખંડમાં ચર્ચા કરો. જો આપણને વૃક્ષો શું આપે છે, પ્રાણીઓ શું આપે છે તે તમને ખબર છે ને? તો વૃક્ષો આપણને છાંયડો આપે છે, ફળ આપે, લાકડું આપે, વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે. બરાબર? આ તમારે ચર્ચા કરવાની આ વિષયો પર કે કેવી રીતે વરસાદ લાવવામાં મદદરૂપ થાય, છાંયડો આપે, ફળ આપે. અને બીજું શું આપે? પ્રાણીઓ શું આપે? પ્રાણીઓ આપણને દૂધ આપે, વજન ખેંચવામાં, સવારી કરવામાં, ઘરની અને દેશની રક્ષા કરવામાં, ખેતીમાં મદદરૂપ થાય. હા, ગાય, ભેંસ, બકરી આપણને દૂધ આપે. બરાબર? વજન ખેંચવામાં કોણ? તો કે બળદ, પછી ઘોડો, પછી ગધેડો, એ આપણને વજન ખેંચવામાં. સવારી કરવામાં કોણ? તો કે ઘોડો અને બળદગાડામાં. બરાબર છે? એવી રીતે આપણને મદદ કરે. વજન ખેંચવામાં ગધેડા બી મદદ કરે. બરાબર છે? ઘરની અને દેશની રક્ષા કરવામાં કોણ કરે? ઘરની રક્ષા કૂતરા કરે. તો કૂતરા આપણે રાખીએ. પછી મિલિટરીમાં પણ અને પોલીસમાં પણ કૂતરા રાખીએ છીએ, પછી ઘોડા રાખીએ છીએ. બરાબર છે? પછી ખેતીમાં મદદ કરે, બળદ ને બધું આપણને ખેતીના કામમાં મદદરૂપ થાય છે. આવી રીતે અલગ અલગ પ્રાણીઓ આપણને અલગ અલગ કામમાં મદદરૂપ થાય છે. ગામ રક્ષિત છે. ગામના લોકોની વૃક્ષો પરની લાગણીની એ રાજાને પીગળાવ્યો. તેણે હુકમ કર્યો કે આ વિસ્તારમાં કોઈ વૃક્ષ કાપવામાં નહીં આવે કે કોઈ પ્રાણીને મારવામાં નહીં આવે. આ ઘટનાને લગભગ 300 વર્ષ થઈ ગયા. આ વિસ્તારના લોકો બિશ્નોઈ કહેવાય છે. જે વૃક્ષો આ વિસ્તારના લોકોને શું કહેવાય છે? બિશ્નોઈ કહેવાય છે. અને શું કહેવાય? રાજાએ શું કીધું કે કોઈ વૃક્ષ નહીં કાપવામાં આવે અને કોઈ પ્રાણીને બી મારવામાં નહીં આવે. જે વૃક્ષો અને પ્રાણીઓનું રક્ષણ કરે છે. બરાબર? ગામના લોકો વૃક્ષો અને પ્રાણીઓનું રક્ષણ કરે છે. આ વિસ્તાર રણની વચ્ચે હોવા છતાં લીલાછમ છે. અહીં પ્રાણીઓ કોઈ પણ જાતના ભય વિના રહે છે. રાજાએ તો જોયું કે આ લોકો તો વૃક્ષોને બહુ જ મદદ કરે છે, રક્ષણ કરે છે, પ્રાણીઓને પણ બહુ રક્ષણ કરે છે. આથી શું કર્યું? એણે હુકમ કર્યો કે હવે પછી ગામમાંથી કોઈ વૃક્ષ નહીં કાપે અને કોઈ પણ પ્રાણીઓનો શિકાર પણ નહીં કરે. બરાબર? સારું. કોઈ પણ એક વૃક્ષ વિશે આપણે લખો. તો આપણે એક વૃક્ષ વિશે અહીંયા લખીએ. તો આપણે કેરી વિશે, આંબાના વૃક્ષ વિશે લખીએ. વૃક્ષને ફૂલ છે, કયા રંગના છે? તો આંબાના ફૂલ છે ને? હા, વૃક્ષને ફૂલ છે તે લીલા પીળા રંગના છે. વૃક્ષ પર ફૂલ આખા વર્ષ દરમિયાન રહે છે? આંબાના ઝાડ પર તો આખા વર્ષ દરમિયાન રહેતા નથી. એટલે શું લખીશું? ના, વૃક્ષને ફૂલ ફેબ્રુઆરી માસમાં જ રહે છે. ફેબ્રુઆરી માસમાં શું આવે છે? ફૂલ આવે છે. બરાબર છે? કયા મહિનામાં તેના પાંદડા ખરી પડે? વસંત ઋતુમાં પાંદડા ખરી પડે ને. વસંત ઋતુ ક્યારે આવે? તો માર્ચ મહિનામાં તેના પાંદડા ખરી પડે છે. શું વૃક્ષો પર ફળો આવે છે? તેનું નામ લખો. હા, વૃક્ષો પર ફળો આવે છે. તેનું નામ કેરી છે. આંબાના વૃક્ષ પર શું આવે? કેરી આવે. બરાબર છે? કયા મહિનામાં વૃક્ષ પર ફળ બેસે છે? તો
માર્ચ મહિનામાં વૃક્ષ પર ફળ બેસે છે. બરાબર છે, માર્ચ મહિનામાં તો વૃક્ષ પર ફળ બેસી જાય છે. શું તમે આ ફળ ખાધા છે? તેનો સ્વાદ કેવો હોય છે? કેરી તો આપણે ખાધેલી ને, તો કેવી હોય છે? હા, અમે ફળ ખાધા છે તે કાચા હોય ત્યારે ખાટા અને પાકે ત્યારે તેનો સ્વાદ મીઠો હોય છે. બરાબર છે. હવે આપણે ચર્ચા કરવાની છે. તમારા મિત્રો સાથે પણ તમે ચર્ચા કરજો આ વિશે. બરાબર છે. લોકો શિકાર શા માટે કરતા હશે? શા માટે કરે લોકો શિકાર? તો ખોરાક માટે, પછી ચામડું મેળવવા માટે, અને પ્રાણીઓના હાડકા અને હાથીઓનો શિકાર કરે તો એના દાંત મેળવવા માટે શું કરે? લોકો શિકાર કરે છે. કેટલીક જગ્યાએ કેટલાક પ્રાણીઓને શિકાર કરવાની મનાઈ હોય છે. ત્યાં શિકાર કરવા બદલ લોકોને સજા થઈ શકે છે. આ સજા શા માટે થતી હશે? કેમ થાય આવું? તો પ્રાણીઓનો શિકાર કરવાથી કેટલાક પ્રાણીઓની પ્રજાતિ લુપ્ત થઈ જાય છે. પ્રાણીઓની પ્રજાતિ અલુપ્ત થતી અટકાવવા અને પ્રાણીઓનું અસ્તિત્વ ટકાવવા માટે શિકાર કરવા બદલ સજા કરાય છે. બરાબર છે. એટલે કે પ્રાણીઓને બચાવવા માટે એ વિસ્તારમાં શું કરવામાં આવે છે? શિકાર કરવા બદલ સજા કરવામાં આવે છે. તમારા દાદા દાદી સાથે વાત કરો અને જાણકારી મેળવો. તેઓ જ્યારે તમારી ઉંમરના હતા ત્યારે તેમની આસપાસ કયા કયા પ્રાણીઓ તમે જોયા હતા? તો પૂછીએ આપણે તો કયા કયા પક્ષીઓ જોયા હતા? તો કાગડો, ચકલી, મેના, કબૂતર, હોલો, ગીધ, પોપટ, ઘુવડ, ચીબરી, કોયલ, મોર, સમડી આ બધા પક્ષીઓ તેમણે જોયા હતા. તમે પૂછજો તમારા દાદા દાદીને પણ, હા, તમે કયા કયા જોયા હતા, અને તે પણ લખજો અહીંયા. તમે આ સિવાય બી બીજા હોય તો તમે લખજો. શું તે પક્ષીઓની સંખ્યા ઓછી થઈ ગઈ છે? તો હા, તેમાંના ઘણા પક્ષીઓની સંખ્યા ઓછી થઈ ગઈ છે. ઘણા બધા પક્ષીઓ કયા હતા? તો કોઈ એવા પક્ષીઓ અને પ્રાણીઓ છે કે જે તેઓને હાલમાં જોવા મળતા નથી. તો કયા નથી જોવા મળતા? તો કે ચકલી હવે બહુ ઓછી જોવા મળે, મેના નથી જોવા મળતી, હોલો, ગીધ, ઘુવડ, ચીબરી, કોયલ, સમડી આ પક્ષીઓ બહુ જ ઓછા જોવા મળે છે, અથવા કેટલાક તો જોવા જ મળતા નથી તમને. બરાબર છે. સરસ. જ્યારે રાજાએ આ સાંભળ્યું તેને વિશ્વાસ ન થયો કે વૃક્ષોને બચાવવા લોકોએ પોતાના જીવની પણ પરવા ન કરી. તેણે પોતે ગામની મુલાકાત લીધી. ત્યાં તેણે ગામના લોકોની વૃક્ષો અને પ્રાણીઓ પ્રત્યેની ઊંડી લાગણી જોઈ. જો આ બધાને મારી નાખ્યા. જો આ ઝાડ કાપવા માટે ઝાડ બી કાપી નાખ્યા, અને આ લોકોને બધાને માર્યા, અને આ બધા પકડી રહેલા છે ને ભાત ભીડીને બેઠા છે. શું તમને યાદ છે આ ગામના વડીલો શું કહેતા હતા? રાજા આવ્યો અને જોયું એને પણ ઊંડી લાગણી થઈ. અને ગામના વડીલો શું કહેતા હતા? ગામના વડીલો શું કહેતા હતા? વૃક્ષો છે તો જ આપણે છીએ એવું કહેતા હતા. બરાબર ને? શું આપણે વૃક્ષો અને પ્રાણીઓ વગર રહી શકીએ છીએ? તમારા વર્ગખંડમાં ચર્ચા કરો. જો આપણને વૃક્ષો શું આપે છે, પ્રાણીઓ શું આપે છે તે તમને ખબર છે ને? તો વૃક્ષો આપણને છાંયડો આપે છે, ફળ આપે, લાકડું આપે, વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે. બરાબર. આ તમારે ચર્ચા કરવાની આ વિષયો પર કે કેવી રીતે વરસાદ લાવવામાં મદદરૂપ થાય, છાંયડો આપે, ફળ આપે. અને બીજું શું આપે? પ્રાણીઓ શું આપે? પ્રાણીઓ આપણને દૂધ આપે, વજન ખેંચવામાં, સવારી કરવામાં, ઘરની અને દેશની રક્ષા કરવામાં, ખેતીમાં મદદરૂપ થાય. હા, ગાય, ભેંસ, બકરી એ આપણને દૂધ આપે. બરાબર. વજન ખેંચવામાં કોણ? તો કે બળદ, પછી ઘોડો, પછી ગધેડો એ આપણને વજન ખેંચવામાં. સવારી કરવામાં કોણ? તો કે ઘોડો અને બળદગાડામાં. બરાબર છે. એવી રીતે આપણને મદદ કરે. વજન ખેંચવામાં ગધેડા બી મદદ કરે. બરાબર છે. ઘરની અને દેશની રક્ષા કરવામાં કોણ કરે? ઘરની રક્ષા કૂતરા કરે. તો કૂતરા આપણે રાખીએ. પછી મિલિટરીમાં પણ અને પોલીસમાં પણ કૂતરા રાખીએ છીએ. પછી ઘોડા રાખીએ છીએ. બરાબર છે. પછી ખેતીમાં મદદ કરે, બળદ ને બધું આપણને ખેતીના કામમાં મદદરૂપ થાય છે. આવી રીતે અલગ અલગ પ્રાણીઓ આપણને અલગ અલગ કામમાં મદદરૂપ થાય છે. ગામ રક્ષિત છે. ગામના લોકોની વૃક્ષો પરની લાગણીની એ રાજાને તો ખેજડીના વૃક્ષો સામાન્ય રીતે રણ વિસ્તારમાં જોવા મળે છે. તે ઓછા પાણીથી પણ ટકી શકે છે. તેની છાલમાંથી દવા બને છે. લોકો તેના ફળોને રાંધીને જમે છે. તેનું લાકડું એવું હોય છે કે જેમાં જીવજંતુ પડતા નથી. આ વિસ્તારમાં રહેતા પ્રાણીઓ ખેજડીના પર્ણો ખાય છે અને બાળકો તેના છાંયડામાં રમવાનું પસંદ કરે છે. તમને પણ છાંયડામાં રમવાનું પસંદ પડે છે. બરાબર છે. તો સારું. તો આ પાઠ તમને કેવો લાગ્યો હોય તો તમે નીચે લાઈક કરી દેશો. નીચે અહીંયા સબસ્ક્રાઇબ જો હજુ સુધી નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરી દેશો. અને આપણે બીજો પાઠ પછી જોઈશું. બરાબર છે. અને આપણે બીજા પાઠમાં ફરીથી મળીશું. ત્યાં સુધી આપણે બાય બાય કહીએ છીએ. આવજો.